એટલે હું કોશિશ કરું છું બાપ માટે આ એક ગીત ખાલી કે બાપ માટે આમ તો એ પણ એક દરિયો છે, શું બોલી શકાય, પણ મને જે ભાવના આવી મેં લખ્યું, ઘણું બધું બધાએ ગાયું. એટલે કે ઘરમાં જેને એ જ બાપ બેઠો માનો એ જ અમૃતનું ઝાડ. હવે સાંભળજો, બસ જીવનમાં ખાલી એનો એક ખોખારો, આખો એના આધારે જાય જન્મારો, ખાલી એનો એક ખોખારો, આધારે જાય જન્મારો. જય હો. જય હો. ખાલી એનો એક ખોખારો, આધારે જાય જન્મારો, આધારે એને જાય. જીવનમાં ઘરમાં જેને બાપ બેઠો જાણે માનો એ જ અમૃતનું ઝાડ, ખાલી એનો એક ખોખારો, એના આધારે જાય જન્મારો. મને અહીં પહેલેથી જ બધા જો સંગીત વગર ગાયક છે પણ બોલતા, એને ખબર છે એક એક શબ્દને પીવે એવો વર્ગ બેઠો છે, એટલે એ ઘરનું આંગણું છે અને આમાં વિવરણ તો કાંઈ બધું. પણ હવેની કડી મજા આવશે આ બધાને કે આ સ્વાર્થી જગના, સ્વાર્થી જગના, સ્વાર્થી જગના એ જે સળગે ભડકા, એની માથે ઉભો થઈને મોભ, આખા સ્વાર્થી જગના એ કાયમ હળગે ભડકા, મારો બાપ એની માથે ઉભો થઈને મોભ, મારો એટલે બધાય નો, તો મારો છે એટલે હું મારું કહું, ઈ માથે ઉભો થઈને મોભ. અને પછી શું કીધું એને કે ઈ બેઠો એને કાંધું બાળો, અને સહી એને જગની જ્વાળો, હું તો બેઠો એના કાંધ પર બાળો, બાકી એને સહી આખા જગની જ્વાળો. ઘરમાં જેને એ જ બાપ બેઠો માનો એ જ અમૃતનું ઝાડ, ઈ અમૃતનું ઝાડ છે, ખાલી એનો એક ખોખારો, આખો એના આધારે જાય જન્મારો. અને હવે નીકળી છે કે ઉપાધિ હોય એ ભલે ને આપના જેવી, એ સમય હું અકળાવા માંડું. હવે હું થાય ભલે ઉપાધિ હોય એ મારા માથે આપના જેવી, એ સમય હું અકળાવ. પછી શું થતું ત્યારે તેથી મને એટલું કેતા, તું બધું ભૂલી હુઈ જા બેટા, તેથી મને એટલું કેતા, બધું ભૂલી હુઈ જા બેટા. જેવી એ સમય હું અકળાવ,
તેથી મને એટલું કહેતા બધું ભૂલી હોઈ જા બેટા, બધું ભૂલી જા ને તું હોઈ જા. અને હવેની કડી છે કે જાહો જલાલી એ આ દુનિયાની જોઈ મે જાજી, જાહો જલાલી, જાહો જલાલી આ દુનિયાની જોઈ મે જાજી, મારે હતી મોજ, મારે મોજ હતી હાવ. કારણ કે આ બધું જે દુનિયામાં જે વસ્તુ છે બધી છે એ બધું મારા બાપનું જાણે. દુનિયામાં એમ થાય કે આ લેવું છે નાનો હું ત્યારથી આપણે કે ને આ તો જાણે એના બાપનું હોય તો જાણે બધું મારા બાપનું જાણે, મારે જે જોઈએ આવતું ટાણે, બધું મારા બાપનું જાણે, જોઈએ જીતુભાઈ નો આભાર કે મને એમણે કીધું, તેથી બહુ કીધું મેં ના જ પાડી, પણ આજ હજી 2-3 કલાકાર ભાઈઓ આપણા કલાકાર નહીં પરિવારના છે, પણ જાહો જલાલી જોઈ મેં જાજી, મારે હતી હાવ મોજ, જે બધું મારા બાપનું જાણે, જે જોઈએ એ આવતું ટાણે. અને હવેની કડી છે કે હું કમાડ ખોલું તા નીચે બેઠા હોય ઢોલીએ, હું કમાડ ખોલું તા એ જી કાયમી મારો બેઠો થઈ જાતો બાપ. બપોર હોય ખાઈને હુતા હોય ક્યાંથી આવ્યા હોય, કમાડ હુતા પેલા સીધા આમ કરીને હામું જોય, ઉઠાડવા ન પડે. હું કમાડ ખોલું ત્યાં એ જી કાયમી મારો બેઠો થઈ જાતો બાપ. આ બધાયના બાપ માટે છે, મારા બાપનું છે એટલે મેં કીધું બેઠો થઈ જાતો બાપ. અને પછી બેટા મોઢે કેમ સો જાખો, એવું કેતા નહીં તો મને ખબર પડી જાય કે હું જાખો છે, મારા બાપુને ખબર પડી, એવું કેતા નહીં હામું જોઈ. એ બેટા મોઢે કેમ જો સો જાખો, મોઢે કેમ જાખો એવું કેતા નહીં કે તો ખબર કેમ પડે એવું એની બો. બેટા મોઢે કેમ સો જાખો, એવું એની બોલતી આંખો, બેટા મોઢે કેમ સો જાખો, એવું એની બોલતી આંખો. કમાડ ખોલું તા કાયમી મારો બેઠો થઈ જાતો, બેઠો થઈ જાતો બાપ. બેટા મોઢે કેમ સો જાતો, એવું એની બોલતી આંખો, એવું એની બોલતી. અને હવેની કડી છે કે મરવા સુધી કે મરવા સુધી એ જી બાપ મારા ને જાણે, એક હું તો હું યાર. દીકરો બાપ નો યાર હોય એવું લાગ્યું એમ. દુનિયામાં એના ભાઈ બંધુ હોય છે, મિત્રો હોય છે, બધાય હોય, પણ સતત 24 કલાક કોઈના માટે બાપ વિચારતો હોય તો દીકરા માટે, બીજા કોઈ માટે નહીં. ક્યાં સુધી તો કે મરવા સુધી, કે મરવા સુધી એ જી બાપ મારા ને જાણે, એક જ હતો હું યાર. અને જીવનમાં કોઈ દી પોતાનું ઈ પેટ ના ઠારે. આપણે કહીએ પેટ ઠરીને ખાઈ લે, પેટ ઠરીને આરામ કરી લે, પોતાનું નહીં, કે પોતાનું ઈ પેટ ના ઠારે. અન બેટાનું જ બહુ વિચારે, આપણું જ વિચારા કરે. છેલ્લી કડી છે કે મીઠડો મેરામણ, કે મીઠડો એ મેરામણ કરતો તો મારા ઘરમાં ઈ ઘૂ
બાપ બધાય નો હોય. દરિયો સમદર ઓલો તો ખારો છે, આ તો મીઠો દરિયો ઘૂગવાટા કરતો હોય. એમાં તમે તરો, ઉચમે માથે ડૂબકી મારો, મોજ કરો, નાવડા તારો, મજા કરો. કે મીઠડો મેરા કે માણું તો મારા ઘરમાં જો ઘૂગવાટ, કે જ મીઠડો મેરા મન કરતો તો મારા ઘરમાં એ ઘૂગવાટ. છેલ્લી કડી છે. પણ મનમાં જ રાજ મુંજાણો, આજ મારો આખો હમદર હુકાણો. મનમાં જ રાજ મુંજાણો, આખો હમદર હુકાણો. ઘરમાં એ જી બાપ બેઠો માનો એ સુરત નું ઝાડ, ખાલી એનો એક ખોખારો આધારે જાય જન્મારો. ખાલી એનો એક ખોખારો આધારે જાય જન્મારો. હું ગાવ આવા ગીતો, આ 4 કાળીએ માંડ પૂરું થયું. અરે મીઠરાવ મીઠડો મે